નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, નોલેજ સાથી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે જનરલ નોલેજનો પાર્ટ નંબર 48માં જોવાના છે, જેની અંદર આપણે જીકેના 50 પ્રશ્નો આપણે જોવાના છે આ વિડીયોમાં. જો તમને અમારી આ જીકે સિરીઝ પસંદ આવતી હોય તો અમારા આ વિડીયોને લાઇક અને શેર કરી દેજો, અને આવા વધારે વિડીયો મેળવવા માટે જીકે સિરીઝના અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આવેલા બેલ આઇકન પર ક્લિક કરી દેજો. તો ચલો મિત્રો, આજે આપણે ભાગ નંબર 48 જીકે સિરીઝનો ચાલુ કરીએ. તો તેની અંદર સૌથી પહેલો પ્રશ્ન જોઈએ કે ગુજરાત રાજ્યના પ્રથમ મહિલા પ્રધાન કોણ હતા? તો ગુજરાત રાજ્યના પ્રથમ મહિલા પ્રધાન હતા ઇન્દુમતીબેન શેઠ, એટલે મહિલા મંત્રી. તો પ્રથમ મહિલા મંત્રી હતા ઇન્દુમતીબેન શેઠ. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે મોહમ્મદ બેગડાના શાસન દરમિયાન જાણીતા વિદ્વાન અબુલ ફઝલ ગઝરુની કયા સ્થળેથી આવીને ગુજરાતમાં વસ્યા હતા? એટલે કે જે મોહમ્મદ બેગડાના શાસન દરમિયાન જે એક જાણીતા વિદ્વાન હતા, જે અબુલ ફઝલ ગઝરુ, તો આ જે કયા સ્થળેથી તે આવીને ગુજરાતમાં વસ્યા હતા? તો તે સ્થળનું નામ છે પર્શિયા. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે ગુજરાતમાં કેટલા પ્રકારના ઝેરી સાપ જોવા મળે છે? તો તેની અંદર જવાબ આવશે 5 પ્રકારના ઝેરી સાપ જોવા મળે છે ગુજરાતમાં. ત્યારબાદ પ્રશ્ન નંબર 4 જોઈએ કે ભૂદાન ચળવળના પ્રણેતા વિનોબા ભાવે કોના આધ્યાત્મિક વારસદાર ગણાય છે? તો આધ્યાત્મિક વારસદાર કોના ગણાય છે આ વિનોબા ભાવે? તો તેમાં જવાબ આવશે ગાંધીજીના. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે કઈ ખનિજના ઉત્પાદનમાં ગુજરાત એશિયાભરમાં પ્રથમ સ્થાને આવે છે? તો એશિયામાં પ્રથમ સ્થાને કઈ ખનિજના ઉત્પાદનમાં ગુજરાત આવે છે? તો તેમાં જવાબ આવશે ફ્લોરોસ્પારમાં. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે પ્રેમાનંદ માટે એ પ્રિન્સ ઓફ પ્લેગરિસ્ટનો આવું વિધાન કોણે કહ્યું છે? તો જે પ્રિન્સ ઓફ પ્લેગિરેસ્ટિસ્ટ જે આ વિધાન કહેલું છે પ્રેમાનંદ માટે, તો કોણે કહેલું છે? તો તેમાં જવાબ આવશે કનૈયાલાલ મુનશીએ. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે અમદાવાદમાં મંદ બુદ્ધિના બાળકોને તાલીમ આપતી રાષ્ટ્રીય કક્ષાની સંસ્થા કઈ છે? તો તે સંસ્થાનું નામ છે BM ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેન્ટલ હેલ્થ. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે ગુજરાતની વડી અદાલતના પ્રથમ મુખ્ય ન્યાયમૂર્તિ કોણ હતા? તો તે મુખ્ય ન્યાયમૂર્તિનું નામ છે સુંદરલાલ ત્રિકમલાલ દેસાઈ. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે ગુજરાતનો સૌથી મોટો મહેલ કયો છે? તો ગુજરાતનો સૌથી મોટો મહેલ છે લક્ષ્મી વિલાસ પેલેસ, જે વડોદરા ખાતે આવેલો છે. ત્યારબાદનો પ્રશ્ન છે કે મહાત્મા ગાંધીજીની આત્મકથાનું અંગ્રેજી રૂપાંતર કરનાર કયા ગુજરાતી હતા? તો મહાત્મા ગાંધીજીની જે આત્મકથા એટલે કે સત્યના પ્રયોગો છે, તો સત્યના પ્રયોગોનું અંગ્રેજીમાં રૂપાંતર કરનાર કયા સાહિત્યકાર એટલે કે તે કયા ગુજરાતી હતા? તો તેમાં જવાબ આવશે મહાદેવભાઈ દેસાઈ. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે ગુજરાત રાજ્યનો સ્થાપનાનો મહાસમારોહ ક્યાં યોજવામાં આવ્યો હતો? તો ગુજરાત રાજ્યનો જે સ્થાપના થઈ તે સ્થાપનાનો જે મહાસમારોહ જે હતો તે કઈ જગ્યાએ યોજવામાં આવ્યો હતો? તો તેમાં જવાબ આવશે સાબરમતી આશ્રમ, અમદાવાદ ખાતે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે સ્નેહ રશ્મિનું મૂળ નામ શું છે? તો સ્નેહ રશ્મિનું મૂળ નામ છે ઝીણાભાઈ દેસાઈ. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે મધ્યકાલીન ગુજરાતી સાહિત્યમાં અનુવાદક કવિનું સર્વોચ્ચ સ્થાન કોણે શોભાવ્યું છે? તો જે મધ્યકાલીન ગુજરાતી સાહિત્યમાં જે અનુવાદક કવિનું સર્વોચ્ચ સ્થાન કોણે શોભાવ્યું હતું? તો તેમાં જવાબ આવશે કવિ ભાલણે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે ભારતભરની એકમાત્ર આયુર્વેદ યુનિવર્સિટી કયા શહેરમાં આવેલી છે? તો ભારતભરની એકમાત્ર આયુર્વેદ યુનિવર્સિટી આવેલી છે જામનગરમાં. જ્યારે ગુજરાતની સૌપ્રથમ આયુર્વેદ કોલેજ પૂછે તો મિત્રો પાટણમાં આવશે, અને યુનિવર્સિટી પૂછે તો જામનગરમાં. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે ભારતભરમાં સૌપ્રથમ હાઉસિંગ મંડળીનું રજિસ્ટ્રેશન કયા શહેરમાં થયું હતું? તો તે શહેરનું નામ આવશે અમદાવાદ. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે કવિ નર્મદે પ્રથમ વ્યાખ્યાયન કયા વિષય પર અને ક્યાં આપ્યું હતું? તો તેમાં જવાબ આવશે મંડળી મળવાથી થતા લાભ ઉપર તેમને પ્રથમ તેમનું જે વ્યાખ્યાયન આપ્યું હતું કવિ નર્મદે, અને કઈ જગ્યાએ આપ્યું હતું? તો કે મુંબઈ ખાતે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે શેર બજારના નેપોલિયન તરીકે કયા સુરતી ઓળખાય છે? તો શેર બજારના નેપોલિયન તરીકે કયા સુરતીને ઓળખવામાં આવતા હતા? તો તેમાં જવાબ આવશે પ્રેમચંદ રાયચંદ. તો પ્રેમચંદ રાયચંદને આ શેર બજારના નેપોલિયન તરીકે ઓળખવામાં આવતા હતા. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે ગુજરાતના સૌપ્રથમ મહિલા સ્નાતક થવાનું માન કોને મળ્યું છે? તો સૌપ્રથમ મહિલા સ્નાતક ગુજરાતમાં કોણ થયા હતા? તો તેમાં જવાબ આવશે વિદ્યાગૌરી નીલકંઠ. તો વિદ્યાગૌરી નીલકંઠ જે છે તે સૌપ્રથમ મહિલા સ્નાતક છે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે
ગુજરાતના દસ્તાવેજી ઇતિહાસકાળની શરૂઆત ક્યાંથી થાય છે? તો દસ્તાવેજી ઇતિહાસકાળની શરૂઆત થાય છે મૌર્ય કાળથી. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે રણજીતરામ સુવર્ણચંદ્રક સૌપ્રથમ કયા સાહિત્યકારને પ્રાપ્ત થયો હતો? તો તેમાં જવાબ આવશે ઝવેરચંદ મેઘાણીને. કયા વર્ષમાં? તો કે 1928માં. તો 1928માં આ રણજીતરામ સુવર્ણચંદ્રક આપવાનું શરૂ કર્યું હતું અને સૌપ્રથમ આ રણજીતરામ સુવર્ણચંદ્રક પુરસ્કાર મળ્યો હતો ઝવેરચંદ મેઘાણીને. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે કચ્છનું નાનું રણ અને ખંભાતનો અખાત કયા સરોવરથી જોડાયેલા છે? તો કચ્છનું નાનું રણ અને ખંભાતનો અખાત આ કયા સરોવરથી જોડાયેલું છે? તો તેમાં જવાબ છે નળ સરોવરથી. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે માળવા પરના વિજય પછી સિદ્ધરાજ જયસિંહે કયા નામથી ઓળખવામાં આવ્યો? તો તેમાં જવાબ છે અવંતીનાથ. તો માળવા પર વિજય મેળવ્યા પછી તેમણે અવંતીનાથનું બિરુદ ધારણ કર્યું સિદ્ધરાજ જયસિંહે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે પ્રાચીન ગુજરાતનું ઐતિહાસિક પાટનગર આ વડનગર કઈ નદીના કિનારે વસેલું છે? તો જે વડનગર જે છે તે અત્યારે હયાત સૌથી પ્રાચીન અને હયાત નગર છે જે વડનગર તે કઈ નદીના કિનારે વસેલું છે? તો તે નદીનું નામ છે હાટકી નદી. તો હાટકી નદીના કિનારે આ વડનગર વસેલું છે. ત્યારબાદનો પ્રશ્ન છે કે ગુજરાતમાં પ્રથમ બિન કોંગ્રેસી મુખ્યમંત્રી કોણ હતું? તો પ્રથમ બિન કોંગ્રેસી મુખ્યમંત્રીનું નામ છે બાબુભાઈ જસુભાઈ પટેલ, જે પ્રથમ બિન કોંગ્રેસી મુખ્યમંત્રી હતા ગુજરાતના. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે પંચાયતોના સર્વાંગી વિકાસ માટે ગુજરાત સરકાર દ્વારા કઈ યોજના કાર્યરત છે? તો તે યોજનાનું નામ છે તીર્થગ્રામ યોજના. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે મહાત્મા ગાંધીજીને અંજલિ આપતું હરિનો હંસલો આ કાવ્ય જે છે તે કાવ્યનું સર્જન કોને કરેલું છે? તો તે કવિનું નામ છે બાલમુકુંદ દવે. તો એવું પૂછે કે હરિનો હંસલો કાવ્ય છે તે કોનું છે? તો બાલમુકુંદ દવેનું, જે ગાંધીજીને અંજલિ આપતું આ કાવ્ય છે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે સૌરાષ્ટ્રની સૌથી મોટી નદી કઈ છે? તો તેમાં જવાબ છે ભાદર. તો મિત્રો સૌરાષ્ટ્રની સૌથી મોટી નદી ભાદર છે. જ્યારે ગુજરાતમાં જ ઉદ્ભવતી અને ગુજરાતમાં જ અંત પામતી એવી સૌથી મોટી નદી પણ આ ભાદર આવશે. અને જ્યારે ગુજરાતની સૌથી મોટી નદી જથ્થાની દ્રષ્ટિએ તો નર્મદા, અને ગુજરાતની સૌથી લાંબી નદી તો આવશે સાબરમતી. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે ગુજરાતી ભાષામાં જગતનો ઇતિહાસ લખવાનો પ્રથમ પ્રયત્ન કોણે કર્યો હતો? તો ગુજરાતી ભાષામાં જે જગતનો ઇતિહાસ લખવાનો પ્રથમ પ્રયત્ન કર્યો હતો કવિ નર્મદે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે કવિ નર્મદનો જન્મ ક્યાં અને ક્યારે થયો હતો? તો કવિ નર્મદનો જન્મ થયો હતો સુરત ખાતે અને 1833માં. ત્યારબાદનો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ કે રેખતા જે છે તે નામના કાવ્ય પ્રકારને સૌથી વિશેષ પ્રયોજનાર કવિ કોણ છે? તો સૌથી વિશેષ પ્રયોજનાર આ જે રેખતા કાવ્ય પ્રકાર છે તેનો સૌથી વિશેષ પ્રયોજનાર કવિનું નામ છે કવિ દયારામ. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે સંતરામ મહારાજનું પ્રખ્યાત મંદિર ક્યાં આવેલું છે? તો સંતરામ મહારાજનું પ્રખ્યાત મંદિર આવેલું છે નડિયાદ ખાતે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે ગુજરાતી સાહિત્યના ઇતિહાસમાં 1920થી 1947નો સમયગાળો કયા નામથી ઓળખાય છે? તો 1920થી 1947 સુધીનો સમયગાળો ઓળખાય છે ગાંધીયુગ તરીકે. ગુજરાતી યુગમાં ગાંધીયુગનો સમયગાળો છે 1920થી 1947. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે ગુજરાતી ભાષામાં આશરે કેટલા શબ્દો છે? એટલે ગુજરાતી ભાષામાં આશરે કેટલા શબ્દો રહેલા છે? તો આશરે 3.25 લાખ શબ્દો ગુજરાતી ભાષામાં રહેલા છે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે સાબરકાંઠા જિલ્લાનું વડું મથક કયું છે? તો સાબરકાંઠા જિલ્લાનું વડું મથક છે હિંમતનગર, અને જ્યારે સાબરકાંઠા જિલ્લાનું વડું મથક હિંમતનગર અને બનાસકાંઠા જિલ્લાનું વડું મથક આવશે પાલનપુર. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે પ્રાચીન ગુજરાતની ઐતિહાસિક રાજધાની કઈ હતી? તો પ્રાચીન ગુજરાતની જે ઐતિહાસિક રાજધાની હતી આનંદપુર. તો આનંદપુર એટલે બીજું કંઈ નહીં, હાલનું વડનગર. તો હાલના વડનગરનું નામ છે, બીજું નામ છે આનંદપુર, અનર્થપુર અને ચમત્કારપુર. આ 3 નામ છે વડનગરના. તો મિત્રો કોઈ પણ ઓપ્શનમાં આપે તો આપણાથી ભૂલ ન થાય. આનંદપુર, અનર્થપુર અને ચમત્કારપુર અને આ વડનગર, આ 4 નામ છે તે જે વડનગરના નામ છે. વડનગર, આનંદપુર, અનર્થપુર અને આનંદપુર. તો મિત્રો આ આપણે ખાસ યાદ રાખશું. સોરી મિત્રો, ચમત્કારપુર, આનંદપુર, આનંદપુર અને ચમત્કારપુર. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે 12,000થી વધુ ગુજરાતી ગીતોના રચયિતાનું નામ જણાવો. તો 12,000થી પણ વધુ જે ગુજરાતી ગીતો રચેલા હોય તે મહાનુભાવ કોણ છે? તો તેમાં જવાબ છે અવિનાશ વ્યાસ. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે ગુજરાતના કયા પ્રદેશમાં સૌથી વધુ બંદરો આવેલા છે? તો તે પ્રદેશ છે સૌરાષ્ટ્ર. તો સૌરાષ્ટ્રની અંદર ગુજરાતના સૌથી વધારે બંદરો આવેલા છે.
ત્યારબાદનો પ્રશ્ન છે કે જામનગર શહેરના રણમળ તળાવની મધ્ય આવેલા મહેલનું નામ જણાવો. તો સૌથી પહેલાં મિત્રો આ રણમળ તળાવ આપણને પૂછાય કે રણમળ તળાવ ક્યાં આવેલું છે. તો રણમળ તળાવ આવેલું છે જામનગરમાં. અને એવું પણ પૂછાય કે આ લખોટા મહેલ ક્યાં આવેલો છે. તો લખોટા મહેલ પણ જામનગરમાં આવેલો છે. અને એવો આ પ્રશ્ન એવી રીતે પૂછ્યો કે રણમળ તળાવની મધ્ય જે મહેલ આવેલો છે તે મહેલનું નામ શું છે. તો તેની મધ્યમાં આવેલો છે લાખોટા મહેલ. તો આ મિત્રો આ લાખોટા મહેલ એટલે રણમળ તળાવની વચ્ચે જ આવેલો છે. તેથી આ રણમળ તળાવ અને લાખોટા મહેલ બંને ક્યાં આવેલા છે? જામનગરમાં. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે કયા પક્ષી વિશે એવી ખોટી માન્યતા છે કે તેઓ વરસાદનું જ પાણી પી શકે. તો આવી ખોટી માન્યતા છે તે પક્ષી વિશે. તો તે પક્ષીનું છે બપૈયા અથવા તેને બીજું પણ કહેવાય છે પપીહા. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે કવિકાંતનું મૂળ નામ શું હતું. તો એટલે કે કવિકાંતનું મૂળ નામ શું છે. તો તેમાં જવાબ આવશે મણિશંકર રત્નજી ભટ્ટ, જે કવિકાંતનું મૂળ નામ છે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે ગુજરાતમાં નેનો કાર બનાવવાનો પ્લાન્ટ ક્યાં આવેલો છે. તો ગુજરાતમાં જે નેનો પ્લાન્ટ બનાવવાનો પ્લાન્ટ આવેલો છે સાણંદમાં. તો મિત્રો આ ગુજરાતમાં જે નેનો પ્લાન્ટ સાણંદ ખાતે સ્થાપવામાં આવ્યો તો તે પહેલાં તે કઈ જગ્યાએ હતો. તો તેમાં જવાબ આવશે પશ્ચિમ બંગાળમાં. જે પશ્ચિમ બંગાળના હુગલી ખાતે આ નેનોનો પ્લાન્ટ ત્યાં આગળ હતો અને ત્યાંથી ખસેડીને આ સાણંદમાં લાવવામાં આવ્યો હતો. તો સાણંદ આવેલું છે અમદાવાદ જિલ્લામાં. તો અમદાવાદના સાણંદ ખાતે આ ગુજરાતનો નેનો કાર બનાવવાનો પ્લાન્ટ આવેલો છે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે નરસિંહે પોતાના પદોમાં મુખ્યત્વે કયો માત્રામેળ છંદ પ્રયોજેલો છે. એટલે કે નરસિંહનો પ્રિય છંદ તરીકે પણ ઓળખાય છે. તો તે છંદ છે ઝૂલણા છંદ. તો ઝૂલણા છંદ છે તે નરસિંહ મહેતાનો પ્રિય છંદ છે અને તેમને મોસ્ટ ઓફ એટલે કે લગભગ બધા પદોમાં તેમને મુખ્યત્વે ઝૂલણા છંદમાં જ તેમને પદો રચેલા છે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે ગુજરાતની સૌપ્રથમ ફાઇન આર્ટ્સ કોલેજ કયા શહેરમાં સ્થપાઈ હતી. તો ફાઇન આર્ટ્સ કોલેજ ગુજરાતમાં સૌપ્રથમ સ્થાપવામાં આવી હતી વડોદરા શહેરમાં. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે કાંકરિયા તળાવ કોણે બંધાવ્યું હતું. તો કાંકરિયા તળાવ બંધાવનાર હતા સુલતાન કુતબુદ્દીન અહેમદ શાહ. કુતબુદ્દીન ઐબક નહીં મિત્રો, હું બધા વિડીયોમાં જ્યારે પણ પ્રશ્ન આવે છે ત્યારે બધા વિડીયોમાં કહું છું કે કુતબુદ્દીન ઐબક ન થઈ જાય કાંકરિયા તળાવમાં. એ ખાસ યાદ રાખજો. કુતબુદ્દીન અહમદ શાહે આ કાંકરિયા તળાવ એટલે કે હોજે કુતુબનું એનું નિર્માણ કરાયેલું છે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે ગુજરાતમાં જોવા મળતા કયા પક્ષીના માથે મોર જેવી કલગી હોય છે. તો જે ગુજરાતની અંદર જે જોવા મળતું પક્ષી છે જેના માથે મોર જેવી કલગી હોય છે તો તે પક્ષી કયું છે. તો તે પક્ષીનું નામ છે મોરબાજ. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે કઈ સદીમાં ઉત્તર આફ્રિકાના સાહસિક મુસાફર ઇબ્ન બતુતાએ ગુજરાતની મુલાકાત લીધી હતી. તો તે કઈ સદીમાં લીધી હતી. તો તેમાં જવાબ આવશે 14મી સદીમાં. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે ગાંધીજીએ રાજકોટની કઈ શાળામાં અભ્યાસ કર્યો હતો. તો રાજકોટની કઈ શાળામાં ગાંધીજીએ અભ્યાસ કર્યો હતો. તો તે શાળાનું નામ છે સર આલ્ફ્રેડ હાઈસ્કૂલ. તો ગાંધીજીએ સર આલ્ફ્રેડ હાઈસ્કૂલમાં જે રાજકોટ ખાતે આવેલી છે ત્યાં અભ્યાસ કર્યો હતો. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે વડોદરાનો વૈભવી લક્ષ્મી વિલાસ પેલેસ કોણે બનાવ્યો હતો. જો લક્ષ્મી વિલાસ પેલેસ છે ગુજરાતનો સૌથી મોટો પેલેસ એટલે કે ગુજરાતનો સૌથી મોટો મહેલ આવેલો છે વડોદરા ખાતે, જે વૈભવ ધરાવે છે તે ઘણું બધું વૈભવ ધરાવે છે. તો આ લક્ષ્મી વિલાસ પેલેસ બંધાવનાર કોણ છે એટલે કે કોણે બંધાવ્યો હતો. તો તેમાં જવાબ છે મહારાજા સયાજીરાવ ગાયકવાડે. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ કે ભવાઈના આદ્ય પિતા અસાઈડ ઠાકર ઊંઝામાં આવ્યા પછી તે કઈ જ્ઞાતિએ ઓળખાવા લાગ્યા. તો તેમાં જવાબ છે તરગાળા નામે. તો તે ઊંઝા આવ્યા પછી તે તરગાળાના નામે ઓળખવા લાગ્યા. ત્યારબાદ આજના વિડીયોનો છેલ્લો પ્રશ્ન જોઈએ કે અર્વાચીન યુગના અરુણ, જે અર્વાચીન યુગના અરુણ આ તરીકે જે સમાજ સુધારકમાં કયા સર્જકને આ બિરદાવવામાં આવ્યા છે. તો અર્વાચીન યુગના અરુણ આવું બિરુદ જે સુધારક યુગમાં એક સર્જક થઈ ગયા તો તે કયા સર્જકને આ બિરુદ આપવામાં આવેલું છે. તો તે લેખકનું નામ છે નર્મદ શંકર લાભશંકર દવે એટલે કે કવિ નર્મદ. તો કવિ નર્મદને અર્વાચીન યુગના અરુણ તરીકે પણ ઓળખવામાં આવે છે એટલે કે તેમને આ બિરુદ મળેલું છે. તો મિત્રો આ આપણે જે જીકે સિરીઝનો 48મો ભાગ આપણે જોયો. જો મિત્રો તમને અમારી આ જીકે સિરીઝ પસંદ આવતી હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આવેલા બેલ આઇકન પર ક્લિક કરો જેથી તમને રેગ્યુલર બેસિસ પર તમને સવારે 7 વાગે આ જીકે સિરીઝનો વિડીયો મળતો રહેશે. અને મિત્રો હજી સુધી તમે આ વિડીયોને લાઇક નથી કરીએ તો લાઇક કરી દો અને નીચે આપેલા શેર બટન ઉપર ક્લિક કરીને તમે સોશિયલ મીડિયામાં શેર પણ આ વિડીયોને કરી શકો છો. તો ચલો મિત્રો આ વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. જય હિન્દ, વંદે માતરમ.